સો હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો ફ્રેન્ડ, આજનો વિડીયો છે કે તમે પણ કંઈક આ ટાઈપની બેકગ્રાઉન્ડ બ્લર એન્ડ ડાર્ક બ્લેક ટોન કઈ રીતે તમારા ફોટામાં આપી શકો છો. ઓકે ફ્રેન્ડ, તો સિમ્પલી કંઈક આ ટાઈપની ડાર્ક ફોટો એડિટિંગ તમે પણ શીખવા માંગતા હોય એ પછી કરવા માંગતા હોય તો સિમ્પલી તમે અમારા વિડીયોના એન્ડ સુધી જરૂર બન્યા રહો. અને જો ફ્રેન્ડ તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ગાઈસ, હું ફટાફટથી સ્ટાર્ટ કરી લઈશ આજના આ કમાલના વિડીયોને. તો ફ્રેન્ડ, જોઈ શકો છો આ મારો નોર્મલ ફોટો. ઓકે ફ્રેન્ડ, સિમ્પલી આમાં ફર્સ્ટ ઓફ ઓલ આપણે કામ કરવાનું છે કે આનું બેકગ્રાઉન્ડને બ્લર કરવાનું છે. ઓકે ફ્રેન્ડ, તો સિમ્પલી બેકગ્રાઉન્ડ બ્લર કરવા માટે આપણે યુઝ કરીશું ફોટો રૂમ એપ્લિકેશન. તો સિમ્પલી શું કામ કરવાનું છે, આ શેરવાળું બટન છે ત્યાં હું કરી દઈશ ક્લિક. ત્યારબાદ સિમ્પલી આ લઈને લઈ જઈશ મારા ફોટો રૂમ એપ્લિકેશનમાં. તો આ મારું ફોટો રૂમ એપ્લિકેશન ક્યાં કરી દઈશું ક્લિક. તો પણ જોઈ શકો છો અહીંયા ફોટો રૂમ એપ્લિકેશનમાં ફોટો આવ્યા બાદ કંઈક આ ટાઈપે સ્કેન થવા લાગશે અને તમારો ફોટો થઈ જશે કટઆઉટ માત્ર 2 થી 3 સેકન્ડમાં. ઓકે ફ્રેન્ડ, તો સિમ્પલી કટઆઉટ થઈ ગયો. હવે આપણે કરી લઈએ બેકગ્રાઉન્ડ બ્લર. તો બ્લર કરવા માટે સિમ્પલી ઉપર તમને 3 ચોકઠા દેખાય, એમાં ત્રીજા નંબરનું ચોકઠા ઉપર કરી દેવાનું છે ક્લિક. ઓકે, તો ફ્રેન્ડ ત્રીજા નંબરના ચોકઠા ઉપર ક્લિક કરશો તો કંઈક આ ટાઈપનો ઇન્ટરફેસ અહીંયા આવી જશે. તો સિમ્પલી અહીંયા તમને મળી જશે નીચે સૌથી બેકગ્રાઉન્ડનો ઓપ્શન. જોઈ શકો છો બેકગ્રાઉન્ડનો ઓપ્શન છે ત્યાં કરી દેવાનું છે ક્લિક. ત્યારબાદ નીચે તમારે સ્લાઇડ કરવાનું છે તો તમને અહીં મળી જશે બ્લર કરીને ઓપ્શન. જોઈ શકો છો એ બ્લરવાળો ઓપ્શન છે, નીચે 3 આપેલા છે, એમાં પહેલા નંબરનું બ્લરનું છે. તો સિમ્પલી કંઈક આ ટાઈપ એને ઓન કરી દેવાનું છે. ઓકે ફ્રેન્ડ, ઓન કરશો તો સિમ્પલી જોઈ શકો તમારા ફોટામાં ઓટોમેટિક બ્લર થઈ ગયું. સિમ્પલી આમાં શું કામ કરવાનું છે, અહીંયા તમારે બીજા નંબરનું બ્લર લઈ લેવાનું. જોઈ શકો છો આ બીજા નંબરનું બ્લર છે લઈ લીધું. ત્યારબાદ એક નીચે લાઇન મળી જશે, એ લાઇનને કંઈક આ ટાઈપે ફૂલી 100 સુધી ન કરો તો કાંઈ નહીં, પણ તમારે જેટલું બ્લરે રાખવું એટલું તમે રાખી શકો છો. હું અહીંયા 37 સુધી રાખું. ઓકે ફ્રેન્ડ, કે એટલું રાખી લીધું. ત્યારબાદ સિમ્પલી શું કામ કરવાનું છે, ત્યારબાદ સિમ્પલી આ ફોટામાં હવે આપણે કરવાનું છે ડાર્ક એડિટિંગ. ઓકે ફ્રેન્ડ, તો સિમ્પલી ડાર્ક બ્લેક ટોન એડ કરવા માટે આપણે આ ફોટાને લઈ જઈશું આપણા સ્નેપસીડ એપ્લિકેશનમાં. તો સિમ્પલી આ ફોટાને આપણે અહીંથી શેર કરી દેવાનું છે. તો સિમ્પલી ઉપર જે એરો છે ત્યાં કરી દેવાનું છે ક્લિક. પણ ત્યારબાદ અહીં મળી જશે તમને શેર બટન. ઓકે ફ્રેન્ડ, તો શેર બટન ઉપર કરી દેવાનું છે ક્લિક. ત્યારબાદ આ ફોટાને તમારે લઈ જવાનું છે તમારા સ્નેપસીડ એપ્લિકેશનમાં. તો ફ્રેન્ડ જોઈ શકો છો અહીંયા મારો ફોટો છે સ્નેપસીડ એપ્લિકેશનમાં ઓપન થઈ ગયો. તો સિમ્પલી અહીંયા બેકગ્રાઉન્ડ બ્લર કરવા માટે શું કામ કરવાનું છે, અહીંયા તમારે જવાનું છે ટૂલવાળો ઓપ્શનમાં. જોઈ શકો છો ટૂલવાળો ઓપ્શન છે ત્યાં કરી દેવાનું છે ક્લિક. ત્યારબાદ સિમ્પલી અહીંયા મળી જશે તમને વિનટેગનો ઓપ્શન. જોઈ શકો છો જમણી સાઈડવાળા ટૂલમાં મળી જશે વિનટેગનો ઓપ્શન, ત્યાં કરી દેવાનું છે ક્લિક. ઓકે ફ્રેન્ડ, તો અહીં તમે જોઈ શકો છો ત્રીજા નંબરનું ફિલ્ટર અહીંયા યુઝ કરેલ છે. ઓકે ફ્રેન્ડ, ત્યારબાદ શું કામ કરશે, તમે કંઈક આ ટાઈપે ઉપર સ્લાઇડ કરશો. જોઈ શકો છો ઉપર નીચે સ્લાઇડ કર્યું તો કંઈક આ ટાઈપના 4 ઓપ્શન મળી જશે. તો એમાં તમને મળી જશે બીજા નંબરનું ઓપ્શન સેચ્યુરેશન. ઓકે ફ્રેન્ડ, એને કંઈક આ ટાઈપે ફૂલી માઇનસ કરી દેવાનું છે 100 સુધી. ત્યારબાદ મળી જશે તમને ત્રીજું ઓપ્શન સ્ટાઇલ સ્ટ્રેન્થ. ઓકે ફ્રેન્ડ, આ રહ્યું સ્ટાઇલ સ્ટ્રેન્થ. તો સિમ્પલી એને પણ કંઈક આ ટાઈપે ફૂલી માઇનસ કરી દેવાનું છે. જોઈ શકો છો બ્લેક ટોન આવી ગઈ. ત્યારબાદ સિમ્પલી મળી જશે ફર્સ્ટ વાળું બ્રાઇટનેસ. તો સિમ્પલી બ્રાઇટનેસ કંઈક આ ટાઈપે હલકી અહીં માઇનસ કરી દેવાનું છે. ઓકે, તો જોઈ શકો છો આપણા ફોટામાં ડાર્ક ટોન આવી ગઈ. ત્યારબાદ અહીં રાઇટ ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. જોઈ શકો છો અહીં રાઇટ ટોન. તો પણ જોઈ શકો છો અહીં બ્લેક ટોન આપણા ફોટામાં આવી ગઈ, એટલે કે આપણા ફેસ ઉપર પણ આવી ગઈ છે. ઓકે ફ્રેન્ડ, તો સિમ્પલી ફેસ ઉપરથી તમારે રિમૂવ કરવાનું છે. તો સિમ્પલી રિમૂવ કરવા માટે શું કામ કરવાનું છે, ઉપર તમને મળી જશે શેરોની બાજુનું બટન વ્યૂ એડિટનું. ઓકે, આ વ્યૂ એડિટ સ્ટાર્ટ કરીને લખેલું છે. સિમ્પલી એના ઉપર કરી દેવાનું છે ક્લિક. ત્યારબાદ વ્યૂ એડિટ સિમ્પલી, ત્યારબાદ વિનટેક, ત્યારબાદ અહીંયા પેનવાળો આઇકન. તો તમે જોઈ શકો છો અહીંયા ફરીથી આપણો ફોટો નોર્મલ થઈ ગયો. તો અહીંયા શું કામ કરશે, અહીંયા ફર્સ્ટ વાળો તમને મળી જશે. જોઈ શકો છો ઇન્વર્ટ કરેલી છે, સિમ્પલી એની ઉપર કરી દેવાનું છે ક્લિક. ત્યારબાદ જોઈ શકો છો આપણો ફોટો ડાર્ક બ્લેક થઈ ગયો. તો અહીંયા તમારે ફેસ ઉપરથી કંઈક આ ટાઈપે તમારા આખા ફેસ ઉપરથી રિમૂવ કરી લેવાનું છે. ઓકે ફ્રેન્ડ, તો અહીં ફટાફટથી કરી લઉં છું. તો ફાઇનલી ફ્રેન્ડ જોઈ શકો છો અહીંયા મેં ફેસ ઉપર જેટલો પણ ડાર્ક પટ હતો તેને રિમૂવ કરી દીધો. ઓકે ફ્રેન્ડ, તો સિમ્પલી તમે જોઈ શકો છો કે મારા ફોટાના હાથ ઉપર જોઈ શકો છો કે આ ટાઈપની અહીંયા મિસ્ટેક થઈ ગઈ છે. ઓકે, તો સિમ્પલી આને સુધારવા માટે શું કામ કરવાનું છે, સિમ્પલી તમે જોઈ શકો છો નીચે વિનટેક છે તેને 100 સુધી કરી દેવાનું છે. ઓકે, 100 સુધી કરી દીધું. ત્યારબાદ કંઈક આ ટાઈપે ફરીથી કરશો તો પાછું ડાર્ક થવા મળશે. ઓકે ફ્રેન્ડ, જ્યાં જ્યાં તમારે કંઈક આ ટાઈપની મિસ્ટેક થાય ને આ રીતે તમે સુધારી શકો છો. ઓકે, તો પણ અહીંયા આપણે સુધારી લીધું. ત્યારબાદ રેડ ઉપર ક્લિક કરી દેવાનું છે. ઓકે, અને અહીંથી બહાર નીકળી જઈએ આપણે. તો જોઈ શકો અહીંયા ડાર્ક પાર્ટ પણ એડ થઈ ગયો. હવે શું કામ કરવાનું છે, હવે આપણે એક ફિલ્ટર યુઝ કરી લેવાનું છે. ઓકે ફ્રેન્ડ, તો સિમ્પલી અહીં જોઈ શકો છો ટૂલ્સની બાજુમાં નીચે તમને મળી જશે સ્ટાઇલનો ઓપ્શન ડાબી સાઈડ વળી, ત્યાં કરી દેવાનું છે ક્લિક. ત્યારબાદ અહીં મળી જશે આ ચોથા નંબરનું ફિલ્ટર, તેને કરી લેવાનું છે સિલેક્ટ. તમારા ફોટામાં હાર્ડ ટાઈપની એડિટિંગ થઈ જશે. ઓકે ફ્રેન્ડ, પણ જોઈ શકો છો અહીંયા આપણે કંઈક આ ટાઈપની હાર્ડ ટોન એડિટિંગ આવી જશે. ત્યારબાદ અહીં રાઇટ ઉપર આપણે કરી દેવાનું છે ક્લિક. તો સિમ્પલી આટલું થાય એમ થઈ ગયું. તો હવે આપણે જોઈ શકો છો અહીં ફેસ ઉપર કલર પણ આવી ગયો છે સેચ્યુરેશન. તો સિમ્પલી તેને રિમૂવ કરી લેવાનું છે. ઓકે ફ્રેન્ડ, તો રિમૂવ કરવા માટે જવાનું છે ટૂલવાળા ઓપ્શનમાં. ત્યારબાદ મળી જશે સિલેક્ટ
સિલેક્ટિવ ટૂલનો ઓપ્શન ત્યાં કરી લેવાનું છે ક્લિક. ત્યારબાદ સિમ્પલી કંઈક આ ટાઈપે ફેસને તમારે સિલેક્ટ કરવાનું છે. ઓકે ફ્રેન્ડ, ફેસ ઉપર કંઈક આ સર્કલને મૂકી દેવાનું છે. ત્યારબાદ 2 ફિંગરની મદદથી આ ફેસને સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ કંઈક આ ટાઈપે તમને મળી જશે. ઉપર સ્લાઇડ કરશો તો તમને અહીં ઘણા બધા ઓપ્શન મળી જાય. ઓકે ફ્રેન્ડ, આમાં ત્રીજા નંબરની મળી જશે સેચ્યુરેશન. કંઈક આ ટાઈપે એને હલકી માઇનસ કરી લેવાનું છે. જોઈ શકો છો કલર વયો ગયો. ત્યારબાદ હલકી ઉપર જે ફર્સ્ટ નંબર બ્રાઇટનેસ કંઈક આ ટાઈપે હલકી વધારી લેવાનું છે તો તમારું ફેસ વ્હાઇટ થશે. ઓકે ફ્રેન્ડ, પણ જ્યાં તમારે આ ટાઈપનો ડાર્ક પાર્ટ હોય તે કંઈક આ ટાઈપે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ ત્રીજા નંબરનું સેચ્યુરેશન લો કરી લેવાનું છે. ત્યારબાદ બ્રાઇટનેસ હલકી વધારી લેવાનું છે. ઓકે ફ્રેન્ડ, તો પણ અહીં તમને ચોથા નંબરનો એક ઓપ્શન મળી જશે સ્ટ્રક્ચર. તમે સ્ટ્રક્ચરને કંઈક આ ટાઈપે વધારી દેશો તો તમારું ફેસ થોડુંક સ્મૂથ થઈ જશે અહીં. ઓકે, તો બધા હું થોડું સ્ટ્રક્ચરને પણ એડ કરી લઈશ. ચોથા નંબરનો ઓપ્શન છે સ્ટ્રક્ચરનો એને, તો આ ટાઈપે અહીંથી આપણે ડન કરી દઈએ. તો પણ જોઈ શકો છો અહીં આપણે ફોટો ડાર્ક પણ થઈ ગઈ અને ફેસ વ્હાઇટ થઈ ગયું. હવે આપણું લાસ્ટ કામ આવે છે આ ફેસને સ્મૂથ એન્ડ ક્લીન કરવાનું છે. જોઈ શકો છો ડાઘા જેવું લાગે છે, સિમ્પલી તેને રિમૂવ કરવાનું છે. ઓકે, તો એ કામ માટે આપણે આ ફોટાને લઈ જઈશું આપણા ઓટોડેસ્ક સ્કેચબુક એપ્લિકેશનમાં. ઓકે, સિમ્પલી આ શેરવાળું બટન છે ત્યાં હું કરી દઈશ ક્લિક. ત્યારબાદ સિમ્પલી આ ફોટાને હું લઈ જઈશ મારા ઓટોડેસ્ક સ્કેચબુક એપ્લિકેશનમાં. તો પણ જોઈ શકો છો અહીં અમારો ઓટોડેસ્ક સ્કેચબુક એપ્લિકેશનનો ફોટો ઓપન થઈ ગયો. ઓકે ફ્રેન્ડ, તો અહીં ફેસ સ્મૂથ કરવા માટે શું કામ કરશે? ઉપર જે બીજા નંબરનું ટૂલ એ લાઇબ્રેરીનું ત્યાં કરી દેવાનું છે ક્લિક. ત્યારબાદ અહીં તમારે ગોતી લેવાનું છે સ્માજ લખેલું. ઓકે ફ્રેન્ડ, તો સ્માજમાં લાસ્ટ છે થર્ડવાળું આ ટૂલને આ બ્રશને સિલેક્ટ કરી લેવાનું છે. તમારે એમાં વહી જવાનું છે સેટિંગમાં જોઈ શકો છો અહીં ફ્લો છે બીજા નંબરની લાઈન 7 રાખી છે, સ્ટ્રેન્થ 8 રાખી છે અને સાઇઝ તો તમારા ફોટાના હિસાબથી અહીં રાખવી પડશે. ઓકે ફ્રેન્ડ, તો આ ટાઈપે તમારે ફેસને અહીં સ્મૂથ કરી લેવાનું છે. અહીં ફેસને હું સ્મૂથ કરું જોઈ શકો છો. અહીં સિમ્પલી સાઇઝ થોડીક મારે ઘટાડવી પડશે. તો તમે જોઈ શકો છો કે આ ટાઈપે તમારે ફેસને અહીં સ્મૂથ કરી લેવાનું છે. ઓકે, તો હવે અહીં ફટાફટથી ફેસને સ્મૂથ કરી લો તાકે આપણો વિડીયો જો હવે લાંબો ના થાય. તો ફાઇનલી દોસ્તો જોઈ શકો છો અહીં મારું ફેસ પણ બહુ મસ્ત સ્મૂથ થઈ ગયું. તો તમારે પણ કંઈક આ ટાઈપે ફેસને સ્મૂથ કરી લેવાનું છે. ઓકે ફ્રેન્ડ, તો સિમ્પલી અહીંયા થાય છે આપણી ફોટો એડિટિંગ કમ્પ્લીટ ગાઈસ. તો તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ આપણે આગલા વિડીયો.